નવી વાનગી બનાવતા શીખું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે એકદમ ટેસ્ટી અને પોચારું જેવા એવા સોજી બેસનના ઢોકળા બનાવતા શીખીશું, જે એકદમ ઇન્સ્ટન્ટ બને છે। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ સોજી બેસનના ઢોકળા। ઇન્સ્ટન્ટ સોજી બેસનના ઢોકળા બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં 1 વાટકી સોજી લીધો છે, જે એકદમ ઝીણો સોજી આવે છે તે લેવાનો છે। 1 વાટકી બેસન, એની સામે 1 વાટકી ખાટું દહીં લેવાનું છે। દહીંની જગ્યાએ તમે છાશ પણ વાપરી શકો છો। જરૂર મુજબ પાણી માટે મેં 1 કપ પાણી લીધું છે। 3 મોટી ચમચી તેલ, અડધી ચમચી ખાંડ, 5 થી 6 મીઠા લીમડાના પત્તા, 1 ચમચી તલ, 1 ચમચી રાઈ, 1 ચમચી લાલ મરચું પાવડર, ચપટી હિંગ, અડધી ચમચી ખાવાનો સોડા, બેકિંગ સોડા જે આવે છે તે, 5 થી 6 લીલા મરચાના ટુકડા, નમક, અડધી ચમચી હળદર, 1 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ઇંચ આદુનો ટુકડો અને 5 કળી લસણ લીધું છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ઇન્સ્ટન્ટ સોજી બેસનના ઢોકળા। ઇન્સ્ટન્ટ સોજી બેસનના ઢોકળા માટે આપણે ઢોકળામાં નાખવા માટે પહેલાં પેસ્ટ રેડી કરવાની છે। તો જે આપણે મરચાના ટુકડા લીધા હતા તે આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ। થોડા ટુકડા આપણે વઘાર માટે રાખવાના છે। આદુનો ટુકડો જે લીધો હતો તે એડ કરી દઈએ અને જે આપણે 5 કળી લસણ લીધું હતું તે એડ કરી દઈએ। લસણ તમે ખાતા હોય તો વાપરી શકો છો, ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। તો હવે આ બધી ત્રણેય વસ્તુને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ। આપણી આદુ મરચાં લસણની પેસ્ટ રેડી થઈ ગઈ છે। તો હવે આપણે બેટર બનાવી લેશું। બેટર બનાવવા માટે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે। હવે આપણે એની અંદર જે 1 વાટકી બેસન લીધો હતો તે એડ કરી દઈશું। 1 વાટકી આપણે ઝીણો સોજી છે, જો તમારી પાસે ઝીણો સોજી ના હોય તો તમે એને મિક્સર જારમાં ક્રશ કરી અને પછી વાપરજો, જેથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ બને। હવે આપણે 1 વાટકી સોજી એડ કરી દઈશું। એની અંદર આપણે જે પેસ્ટ બનાવી છે આદુ મરચાં લસણની, તે ચમચી વડે જે મિક્સર જારમાંથી કાઢી અને આપણે તે પેસ્ટ એડ કરી દઈએ, એટલે ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે। તો હવે આપણે બધી પેસ્ટ મિક્સર જારમાંથી કાઢી અને બેટરમાં એડ કરી દઈશું। હવે આપણે એની અંદર નમક એડ કરી દઈશું। સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે, તમારે તમારી ખારાશ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો। મેં અહીંયા અડધી ચમચી લીધું છે અત્યારે, અને અડધી ચમચી આપણા ઢોકળાનો કલર ખૂબ જ મસ્ત આવે એટલા માટે હળદર એડ કરી દઈશું। અને હવે આપણે એની અંદર દહીં એડ કરતા જવાનું છે। આપણે 1 ચમચી તેલ એડ કરી અને બેટર રેડી કરવાનું છે, જેથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને। તો હવે આપણે પહેલાં 1 ચમચી એની અંદર તેલ એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર દહીં એડ કરી દઈશું અને વિસ્કર વડે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ। તો દહીં ખાટું લેવાનું છે, મેં અહીંયા ખાટા દહીંનો ઉપયોગ કર્યો છે। તમારી જોડે દહીં ના હોય તો તમે છાશ પણ વાપરી શકો છો, ખાટી જે છાશ હોય તે। તો હવે આપણે વિસ્કર વડે બધી જ વસ્તુને આવી રીતે મિક્સ કરી લઈએ અને પછી આપણે જરૂર મુજબ એમાં પાણી એડ કરતા જવાનું છે અને બેટર રેડી કરવાનું છે। તો હવે આપણે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે લોટની અંદર, તો હવે આપણે પાણી એડ કરતા જશું અને આપણું ઢોકળાનું બેટર એકદમ થિકનેસવાળું બનાવી લેશું। તો પાણી એડ કરી થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને એક જ સાઈડ આપણે વિસ્કર વડે મિક્સ કરવાનું છે બેટરને। તમે જોઈ શકો છો આપણે વ્યવસ્થિત રીતે બધું જ બેટરમાં પાણીની જરૂર પડે એમ પાણી એડ કરતું જવાનું છે અને બેટરને વિસ્કર વડે મિક્સ કરતું જવાનું છે, જેથી બધી જ વસ્તુ મિક્સર બેટરમાં મિક્સિંગ મસ્ત રીતે થઈ જાય અને એકદમ અંદર એક પણ લમ્સ ના રહે અને મસ્ત મિક્સ થઈ જાય, એ ક્રશ થઈ જાય। તો આપણે હવે એની અંદર હજુ પાણીની જરૂર છે, તો આપણે પાણી એડ કરી દઈશું। મેં અહીંયા 3/4 કપ પાણીનો યુઝ કર્યો છે। આપણે બધું જ પાણી એની અંદર જો વપરાઈ ગયું છે તો તમે 1 કપ પાણી લઈ અને પછી બનાવજો। જરૂર મુજબ પાણી આપવાનું છે, કારણ કે આપણે આ બેટરને રેસ્ટ આપી અને પછી આપણે ઢોકળા બનાવવાના છે। 5 થી 10 મિનિટ આપણે રેસ્ટ આપશું, જેથી આપણા સોજી અંદર એકદમ ફૂલી અને બેટર આપણું એકદમ ફ્લફી બની જાય। એટલા માટે હવે આપણે બેટરને 10 થી 15 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રેસ્ટ કરવા માટે રાખી દઈશું। તમે જોઈ શકો છો આપણું
બેટર મસ્ત રીતે બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે બેટરને 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આપણું બેટર રેસ્ટ માટે રાખ્યું છે. તો એટલા વચ્ચે આપણે જે ઢોકળા સ્ટીમ કરવાના છે એના માટે મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે ગેસ ઉપર રાખી દીધું છે, જેથી પાણી આપણું ગરમ થઈ જાય અને આપણું બેટર રેસ્ટ થઈ જાય એટલે આપણે એની અંદર સોડા, હિંગ અને ખાંડ એડ કરી થોડી વાર માટે બેટરને ફેટી અને પછી તરત જ આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દેવાના છે. એટલા માટે આપણે પાણીને પહેલાં ઉકળવા માટે રાખી દેવાનું છે. તો હવે આપણે 5 થી 10 મિનિટ થાય એટલે આપણા પાણી ઉકળી જશે ત્યાં સુધીમાં આપણું બેટર પણ રેડી થઈ જશે. તો આપણે હવે બેટરની અંદર જે વસ્તુ બાકી છે તે એડ કરી અને પછી આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે રાખી દઈશું. હવે આપણે બેટરને ચેક કરી લઈએ. આપણે 15 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર મસ્ત રીતે એકદમ રેડી થઈ ગયું છે. તો આપણે એની અંદર જે ચપટી હિંગ હતી તે એડ કરી દઈએ, જેથી મસ્ત ઢોકળાનો ટેસ્ટ આવે. અને અડધી ચમચી ખાંડ એડ કરવાથી આપણા ઢોકળાનો ટેસ્ટ ખાટો મીઠો આવે. એટલા માટે હવે હિંગ અને ખાંડને આપણે વિસ્કર વડે મિક્સ કરી લઈએ અને પછી લાસ્ટમાં જે આપણે બેકિંગ સોડા છે તે એડ કરી અને પછી આપણે ઢોકળાને પ્લેટમાં કાઢી અને સ્ટીમ કરવા માટે રાખવાના છે. તો હવે આપણે બેટરની અંદર થોડીવાર માટે બેટરને 1 થી 2 મિનિટ માટે વિસ્કર વડે આવી રીતે ફેટી લેશું, જેથી આપણે એકદમ સ્મૂથી અને ફ્લફી બેટર બની જાય અને ઢોકળા પણ એકદમ સ્મૂથ અને પોચા બને. એટલા માટે તો તમે આવી રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો આ ઢોકળા. અને તમારા ઢોકળા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને રોજ આવી અવનવી વાનગી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આપણા બેટરને 1 થી 2 મિનિટ માટે મેં એને ફેટી લીધું છે. તો હવે આપણે એની અંદર જે બેકિંગ સોડા છે તે એડ કરી અને પાછું 1 થી 2 મિનિટ માટે આપણે એને ફેટી લઈશું, જેથી એકદમ સ્મૂથ બેટર રેડી થઈ જાય. તો હવે આપણે બેટરને એની ઉપર આપણે થોડું પાણી એડ કરી અથવા તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, તમારી જોડે ખાટું દહીં ના હોય તો. આવી રીતે આપણે બેટરની અંદર સોડાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને એકદમ સ્મૂથ બેટર રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો આપણા બેટરની અંદર એકદમ મસ્ત ફૂલવા લાગ્યું છે. તો હવે આપણે બેટરને રેસ્ટ થોડીવાર માટે સાઈડમાં રાખી અને આપણે જે ઢોકળા સ્ટીમ કરવા માટેની પ્લેટ અથવા જે બી તમારી પાસે ડીશ કે સ્ટીલની થાળી કોઈ પણ હોય એની અંદર ઓઇલ લગાવી અને આપણે એને બેટરને પ્લેટમાં એડ કરી અને સ્ટીમ કરવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો મેં સ્ટીમ કરવાની પ્લેટની અંદર ઓઇલ લગાવી લીધું છે. તો હવે આપણે એની અંદર જે આપણે બેટર રેડી કર્યું છે તે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આવી રીતે આપણે એની અંદર બધું જ બેટર એડ કરી દેવાનું છે અને આપણે એને પછી સ્ટીમ કરવા માટે રાખી દઈશું. અને બેટર રેડી કરી પ્લેટને પછી આપણે પાણી ઉકળે પછી જ બેટરને ઢોકળાને સ્ટીમ કરવા માટે રાખવાના છે, જેથી આપણા ઢોકળા એકદમ સ્મૂથ અને સોફ્ટ બને. તો આપણા બેટરને મેં પ્લેટમાં એડ કરી દીધું છે. તો હવે આપણે ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરી અને એને સ્ટીમ કરવા માટે રાખી દઈશું, જેથી આપણા ઢોકળાનો દેખાવ પણ ખૂબ જ મસ્ત આવે અને એકદમ ટેસ્ટી બને. તો તમે લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો. જો તમે બાળકો માટે બનાવતા હોય અને લાલ મરચું ન ખાતા હોય બાળકો, તો તમે લાલ મરચાંને સ્કીપ કરી અને લાલ મરચાં વગર પણ તમે ઢોકળા બનાવી શકો છો. તો હવે આપણે બધા જ બેટર ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી અને ઢોકળાના બેટરને આપણે ઢોકળાને 15 મિનિટ માટે સ્ટીમરમાં રાખી પકાવી લઈશું. આપણા ઢોકળા સ્ટીમ કરવા માટે પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે જે સ્ટીમરની પ્લેટની અંદર આપણે ઢોકળાનું બેટર એડ કર્યું હતું તેને આપણે રાખી અને ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ માટે ઢોકળાને પકાવી લઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આપણા ઢોકળાને ચેક કરી લઈએ પાક્યા છે કે નહીં. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ઢોકળા પાક્યા છે નહીં તે ચેક કરવા માટે આપણે મેં ટૂથપીક લીધી છે. ટૂથપીકને આવી રીતે અંદર એડ કરી અને બહાર નીકાળો અને તમારી ટૂથપીક ચોખ્ખી નીકળે તો એમ સમજવું કે આપણા ઢોકળા પાકી ગયા છે. તો હવે આપણા ઢોકળા પાકી ગયા છે. તો આપણે હવે એને થોડી વાર માટે સાઈડમાં રાખી અને ઢોકળા માટેનો વઘાર કરી લઈશું. હવે આપણે ઢોકળાનો વઘાર કરવાનો છે, એટલા માટે મેં અહીંયા એક વઘારિયું ગરમ કરવા માટે ગેસ પર રાખ્યું છે. તેની અંદર આપણે 3 ચમચી તેલ એડ કરી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરવાનો છે. તો હવે આપણે તેલ ગરમ થાય પછી એમાં વઘારમાં આપણે તલ, રાઈ
લીલા મરચાં અને મીઠા લીમડાના પત્તાથી આપણે ઢોકળા માટેનો વઘાર કરીશું, જેથી આપણા ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. તેલ ગરમ થાય પછી આપણે એની અંદર રાઈ એડ કરીશું, લીલું મરચું અને મીઠા લીમડાના પત્તાથી વઘાર કરી અને એ વઘારને આપણે જે ઢોકળા રેડી કર્યા છે તેની ઉપર આપણે રેડી દેવાનો છે, જેથી આપણા ઢોકળા મસ્ત થઈ ટેસ્ટી બને. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર જે મેં અહીંયા રાઈ લીધી હતી 1 ચમચી તે એડ કરી દઈએ. લીલા મરચાંના ટુકડા છે તે એડ કરી દઈએ અને મીઠા લીમડાના પત્તા એડ કરી અને આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ને પછી લાસ્ટમાં આપણે તલ એડ કરવાના છે. હવે આપણે આપણો વઘાર રેડી થઈ ગયો છે. તો હવે આપણે આપણા ઢોકળાની પ્લેટ ઉપર વઘારને ચમચી વડે સ્પ્રિંકલ કરી લેશું. આપણે જે વઘાર કર્યો છે તે હવે આપણે ચમચી વડે આપણા ઢોકળાની ઉપર આવી રીતે ફેલાવી દઈશું, એટલે આપણા ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે અને મસ્ત લાગે. તો આવી રીતે આપણે બધો જ વઘારને ફેલાવી અને પછી ચપ્પા વડે એને કટ કરી લેવાના છે. તમને જે શેપમાં અનુકૂળ હોય એ શેપમાં. તો આપણે બધો જ વઘારને આવી રીતે ઢોકળા ઉપર ફેલાવી અને પછી કટિંગ કરી લેશું. તમે જોઈ શકો છો મસ્ત આપણા ઢોકળાનો કલર પણ મસ્ત આવ્યો છે અને વઘાર એડ કરવાથી ખૂબ જ મસ્ત દેખાઈ રહ્યા છે. તો હવે આપણે ઢોકળાને ચપ્પા વડે આવી રીતે આ બધું મિક્સ ઉપર વઘાર રાખી અને પછી હવે આપણે ચપ્પા વડે કટ કરી અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું. હવે આપણે ચપ્પા વડે ઢોકળાને આવી રીતે કટ કરી લેવાના છે. તમને જે શેપ અનુકૂળ હોય ને, જેટલી સાઇઝ અનુકૂળ હોય, પણ નાના મોટા તમે તમારા સાઇઝ અનુકૂળતા મુજબ કરી શકો છો. તો હું મીડિયમ સાઇઝના સ્ક્વેર શેપમાં ઢોકળાને કટ કરું છું, તમે જોઈ શકો છો. પછી આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી સોસ સાથે, ગ્રીન ચટણી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણે હવે એક ટોકડું કાઢી અને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ ફ્લફી અને મસ્ત સોફ્ટ ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી સર્વ કરી લઈશું. તો તૈયાર છે ઇન્સ્ટન્ટ સોજી બેસન ઢોકળા, જે એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત સોફ્ટ અને ફ્લફી, એકદમ મસ્ત ટેસ્ટી ઢોકળા બન્યા છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઢોકળા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.